જ્યાં મજબૂતી ઓવરઓલ પ્રાઇવેટ બેંક્સ અને પીએસયુ બેંક્સમાં રહેશે. અત્યારે એક્સિસ બેંક જુઓ, ડેઝ લો જે હતા ત્યાંથી જબરદસ્ત રિકવરી, ડેઝ હાઈ બનાવ્યા છે. કોટક બેંકમાં એક ખરીદારી વધતી જોઈ રહ્યા છીએ. પીએસયુમાં પણ જોઈએ તો અત્યારે એસબીઆઈ ખરીદારી વધતી જોઈ રહ્યા છે. આઈડીબીઆઈ બેંક, પીએનબી, યુનિયન બેંકમાં આપણને મજબૂતી વધતી, ખાસ કરીને આ બધા સ્ટોક્સ. ઇવન વોલ્યુમ બેઝડ પણ જુઓ બેંક્સમાં, આઈઓબી, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા, આ બધામાં અત્યારે એક મજબૂતી જોઈ રહ્યા છે. કઈ રીતે બેંક્સ માટે એક વ્યૂ, કારણ કે નિફ્ટી બેંકમાં આજે ઘટાડાની થોડી ઓછી અસર આપણે જોઈ રહ્યા છીએ મયુરેશજી. So selectively, I think it really does not get affected global cues થી. અને આટલા માટે I think this is one of the strongest sectors which has outperformed પાછલા કઈ ક્વાર્ટર્સમાં અને કદાચ રહી શકશે. ઓબ્વિયસલી I think હવે થોડું સિલેક્ટિવ રહેવું પડશે આ સ્પેસમાં with stronger liability franchises, જેનું ડિવર્સિફિકેશન સરસ છે, જેની કેપિટલ એડિક્વસી સરસ છે. So I think the larger banks might continue doing well, in my opinion, selectively. Larger NBFCs selectively, જે leadership stocks છે, they might continue doing well. અને એટલા માટે મારું વ્યૂ છે કે હવે સેક્ટર ઇઝ એક્સપેક્ટેડ ટુ શો ગ્રોથ. એમાં કઈ ટુ વેઝ નથી. ડિપોઝિટ ગ્રોથ કેવી રીતે રહેશે, આઈ થિંક ધીસ ઇઝ વન રિસ્ક ફેક્ટર ઇન અ ફોલિંગ ઇન્ટરેસ્ટ રેટ સિનેરિયો. પણ પાછું આઈ થિંક થોડું મોબિલાઇઝેશન ડેફિનેટલી રહેશે, એન્ડ ઇટ્સ નોટ દેટ ઇટ્સ ગોઈંગ ટુ ગો ઓફ ધ ક્લિફ. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જે વેલ્યુએશન છે ઘણા બધા પીએસયુ બેંક્સના ઘણા એટ્રેક્ટિવ છે, જે અર્નિંગ્સ ટ્રેજેક્ટરી છે ઘણી બધી પ્રાઇવેટ બેંક્સની એટ્રેક્ટિવ છે. સો આઈ થિંક ધ સેક્ટર ઇઝ એક્સપેક્ટેડ ટુ ડુ વેલ, માય ઓપિનિયન. પણ થોડું હવે આ લેવલ્સ ઉપર આઈ થિંક થોડું સિલેક્ટિવ રહેવું પડશે. બટ વી રિમેન વેરી વેરી ઓપ્ટિમિસ્ટિક. જે લીડરશિપ લાર્જ પ્રાઇવેટ બેંક્સ છે, જે લાર્જ પબ્લિક સેક્ટર બેંક્સ છે, જે લાર્જ એનબીએફસીસ છે, they will continue doing so. એક વ્યૂ ઓવરઓલ જોઈ રહ્યા છે અત્યારે, ખાસ કરીને બેંક્સ માટે. અને અત્યારે નિફ્ટી બેંક જોઈ રહ્યા છે થોડું રિકવર તરફ, 55,946ના લેવલ્સ જોઈએ, હજુ તો બીટ સેટલ થઈ રહ્યા છે. એક્સિસ બેંક જુઓ કુનાલ, અત્યારે 1226ના ડેઝ હાઈ બનાવ્યા છે. ટોપ નિફ્ટી ગેઇનિંગ કાઉન્ટર છે 0.5% ખરીદદારી સાથે. કઈ રીતે સલાહ આપશો અહીંયા? 1225 પાસે ટ્રેડ કરે છે, 1% વિનિંગ મોમેન્ટમ સાથે. બટ અત્યારે આ લેવલ પર થોડુંક વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ છે, કારણ કે ઉપર 1240 પાસે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ પણ આપણા કાઉન્ટરમાં જોવા મળી શકે છે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઇડનો બની રહ્યો છે, બટ નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ નથી. જો તમારી પાસે ઓલરેડી આ સ્ટોક પોઝિશનમાં હોય તો હોલ્ડ કરીને રાખો. 1240નો પહેલો ટાર્ગેટ છે, અને જો 1240 બ્રેક કરે છે તો પછી તમને આમાં વન વે ડાયરેક્શનમાં 1300 સુધીના પણ લેવલ આ કાઉન્ટર બતાવી શકે. એક વ્યૂ 1300 સુધીના પણ એક લેવલ્સ બતાવી શકે છે એક્સિસ બેંક. રિયલ એસ્ટેટ માટે એક વ્યૂ મયુરેશી અહીંયા પણ જોઈ રહ્યા છે અત્યારે મેક્રોટેક ડેવલપર્સ, લોધા, જ્યાં અત્યારે ખરીદારી થઈ રહી છે. ગોદરેજ પ્રોપર્ટીઝ, ઓબેરોઈ, પ્રેસ્ટીજ, ડીએલએફ, અજમેરા રિયલ્ટી, મજબૂતી ત્યાં આપણને બતાવી રહી છે. જોકે સામે આગળ જુઓ તો એક ઘટાડો આપણને બ્રિગેડમાં, શોભા જેવા કાઉન્ટર્સ પૂર્વાંકરા એક દબાણ બતાવી રહ્યા છે. શરૂઆત એક મજબૂત રિયલ એસ્ટેટ ઇન્ડેક્સ પણ જોઈએ અત્યારે બીએસસીમાં તો મજબૂત ત્યાં આપણને બતાવી રહ્યું છે. કઈ રીતે ઓવરઓલ જોઈ રહ્યા છો આ સેક્ટરને લોંગ ટર્મ માટે? નહીં, રિયલ એસ્ટેટ સાયકલ ઇઝ કમિંગ ટુ ઇટ્સ ફેગ એન્ડ. જે આપણે નોર્મલ 6-7 વર્ષનું કહે છે, વી આર ઓલમોસ્ટ ઇન ધ 5th year of the real estate cycle. At the same time, I think જે થોડી ઇન્વેન્ટરી બિલ્ટઅપ સ્ટાર્ટ થઈ ગઈ છે, આઈ થિંક એ થોડું મોનિટર કરવું પડશે. પ્રી-સેલ્સ વેલોસિટી હેઝ કમ ઓફ, થોડું ડિમાન્ડ સ્લેક થઈ ગયું છે ફોર અ કોમ્બિનેશન ઓફ ફેક્ટર્સ, કે જે એક્સપોનેન્શિયલ ગ્રોથ જોવા મળેલી હવે થોડું સ્ટેગ્નેટ થઈ રહ્યું છે બેસ્ડ ઓન ઓલ ધ ફેક્ટર્સ દેટ વી સ્પોક અબાઉટ. અને એટલા માટે મારા હિસાબે આઈ થિંક કેવી રીતે આઈ થિંક ઇન્વેન્ટરી લેવલ્સ બિલ્ટઅપ થશે, લિક્વિડેટ થશે એટ ધ સેમ બ્રેથ. એટ ધ સેમ ટાઈમ પ્રી-સેલ્સ વેલોસિટી કેવી રીતે with an interest rate cut which has happened, does that create huge amount of impact as far as those on the fence sitters are concerned? એ બધી આઈ થિંક ફેક્ટર્સ જોવાની રહેશે. પણ મારા હિસાબે આઈ થિંક થોડું હવે પાછું જેવી રીતે બેન્કિંગ સ્ટોક્સ માટે કહેતો તો યુ વિલ હેવ ટુ બી વેરી વેરી સિલેક્ટિવ આ સેક્ટર માટે. Obviously, stocks like DLF is something that we continue holding our global portfolios. Make both appropriate mix છે residential, commercial and annuity ની. And again, I think the kind of responses that DLF is getting, specifically in our launches માં પાછલા કઈ quarters માં, કેવી રીતે traction carry on થશે. Asset light model is something that they're following, which means that they're clearly not adding leverage onto the balance sheet, which is a huge positive. જે cash flows and the return ratios is something else. So, हमारे हिसाब I think anybody holding a stock like DLF should continue. હોલ્ડ કરી શકો છો. એક વ્યૂ ઓવરઓલ આ સેક્ટર માટે આપણને બનતો દેખાડી રહ્યો છે. આ સિવાયના સ્ટોક અત્યારે જે ધ્યાનમાં આવતા દેખાડી રહ્યા છે. ઈરડા માટે એક વ્યૂ લઈએ કુનાલ. વોલ્યુમ બેઝડ બાઇંગ છે સ્ટોક પર 5%. આમ તો વધારે કોઈ પોઝિટિવ પ્રાઇસ ચેન્જ નથી, પરંતુ વોલ્યુમ્સ પણ છે સાથે ઈરડા. કઈ રીતે સલાહ આપશો અહીંયા? ઈરડા જે અત્યારે 168 પાસે ટ્રેડ કરે છે, અને એમનો છેલ્લા 2-3 દિવસથી લગાતાર રેન્જ બાઉન્ડ મોમેન્ટમમાં જ છે. ઉપરના મથાળે 170 અને
નીચલા મથાળે 162 આ જ રેન્જની વચ્ચે અત્યારે સ્ટોક ટ્રેડ કરે છે. એટલે જ્યાં સુધી આ રેન્જ બ્રેક નથી થતી ત્યાં સુધી મને કોઈ ક્લિયર ડાયરેક્શન નથી જોવા મળી રહ્યું. મારો વ્યૂ અત્યારે ડેફિનેટલી સાઇડવેઝનો છે. જો 170 ક્રોસ કરે છે એની ઉપર સસ્ટેન થાય છે પછી આપણે આમાં ખરીદી કરીને ચાલીશું. હવે વેટ એન્ડ વોચ એક હીરા માટેનો એક અપ્રોચ તમે રાખી શકો છો. એનટીપીસી માટે મયુરેશજી થોડા ફંડામેન્ટલ્સ જોઈએ, કારણ કે મજબૂત છે અત્યારે તો સ્ટોક. 335 ડેઝ હાઈ પર ટ્રેડ થઈ રહ્યો છે અને આ શનિવારે બોર્ડની જે બેઠક છે ફંડ રેઝિંગ પર એક ડિસિઝન આવી શકે છે. એનટીપીસી તમે કઈ રીતે જોઈ રહ્યા છો? નહીં, પાછું જેના પાસે છે હોલ્ડ કરો, કારણ કે આઈ થિંક જે પૂરું આપણે ધોરણા બાંધીને રાખાય ઇન ટર્મ્સ ઓફ રિન્યુએબલ ગ્રોથ 500 ગીગાવોટની ઇન ધ નેક્સ્ટ 7 to 8 years. I think NTPC is also probably carrying a large chunk of that load. At the same time, I think જે thermal generation છે that is expected to continue at a reasonable pace in terms of the current operations. જે further additions રહેશે થોડી obviously calibrated રહેશે compared to renewable. પણ જેટલું કેપિટલાઇઝેશન છે, જેટલું કેપેક્સ છે, I think that ratio is appropriately maintained. જે એક્સપેક્ટેશન છે ઇન ટર્મ્સ ઓફ રિટર્ન રેશિયોઝ, સ્પેસિફિકલી આઈ થિંક જે રેગ્યુલેટેડ ROEs છે that is probably providing support to the stock. અને ડિવિડન્ડ yield પણ સરસ છે. તો પાછું આઈ થિંક the long term macro tailwinds are obviously there. NTPC is going to be a huge contributor to all these macro tailwinds. અને એટલા માટે મારા હિસાબે સ્ટેબિલિટી અને કન્સિસ્ટન્સી ઇન અર્નિંગ્સ જે છે એ યથાવત રહેવાની છે એનટીપીસી માટે. પાછું આઈ થિંક જેના પાસે છે ડેફિનેટલી હોલ્ડ કરે. હોલ્ડ કરવાનું એક એનટીપીસી માટે એક સલાહ આપણને બનતી દેખાડી રહી છે. મયુરેશજી, વિશાલ મેગામાર્ટ માટે કોઈ વ્યૂ આપી શકો? કારણ કે જે બ્લોક ડીલ આપણને થઈ છે અહીંયા આપણને સ્ટોક પર જે કંપનીમાં થતી બતાવી રહી છે 5.5% આસપાસનો ઘટાડો સ્ટોક બતાવી રહ્યું છે. વિશાલ મેગામાર્ટ કોઈ વ્યૂ રહેશે આપનો? For compliance reasons, I will not be able to discuss. તરફથી કોઈ વ્યૂ રહેશે રિસન્ટલી? આમ તો લિસ્ટેડ વધારે ચાર્ટ્સ નથી, પરંતુ અગર કોઈ વ્યૂ હોય તો. જી કુનાલ, વિશાલ. 5% નીચે છે અત્યારે કાઉન્ટર, અને એનો જે પ્રમાણે ત્યાં કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે મારું વ્યૂ વેટ એન્ડ વોચ કરીને ચાલવાનું બની રહ્યો છે. કેમ કે લોઅર લેવલ પર 115 ની અરાઉન્ડ ઓપનિંગ થયું હતું અને અત્યારે 118 પાસે ટ્રેડ કરે છે. આજના દિવસમાં જો 118 119 ની અરાઉન્ડ જો ક્લોઝિંગ આવે છે તો પછી આપણે ખરીદી કરીને ચાલીશું કાલના ટ્રેડિંગ સેશન માટે. આજના ટ્રેડિંગ સેશન માટે વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે. આજે તો એક વ્યૂ વેટ એન્ડ વોચ એક રાખી શકો છો, કારણ કે જે બ્લોક ડીલ થઈ છે ત્યારબાદ ખાસી વેચવાલી અત્યારે સ્ટોક આપણને બતાવી રહ્યો છે. ટાઇટનમાં ખાસો એક પ્રેશર જોઈ રહ્યા છે મયુરેશજી. 1.5% નીચે છે. ડેઝ લોના લેવલ પર અત્યારે ટાઇટન ટ્રેડ થતું બતાવી રહ્યું છે આપણને. ડેઝ આઈથી તો ખાસું પ્રોફિટ બુકિંગ આવી ગયું, પરંતુ એક જ સેશન નહીં. ફંડામેન્ટલ્સ જ્યારે જાણી રહ્યા છે ટાઇટનના, તો કઈ રીતે સલાહ રહેશે આપની? ઓકે, મારા હિસાબે આઈ થિંક જેટલા નંબર્સ આવેલા આઈ થિંક ડિસન્ટ હતા. પણ અગેન આઈ થિંક વિથ ગોલ્ડ પ્રાઇસીસ એટ સચ એલિવેટેડ લેવલ્સ, આઈ થિંક જે મારા લોકલ આઈ થિંક ઓળખાણના છે એરિયામાં પણ રનિંગ ડિસન્ટ જ્વેલરી શોપ જેને ડિસન્ટ પ્રેઝન્સ છે, they're saying that footfalls are obviously lower because of elevated gold prices. And it is not about volume now, it is about price. તો પહેલા વોલ્યુમના ઉપર ગેમ હતું, હવે પ્રાઇસના ઉપર એક રિસ્ટ્રિક્ટેડ આવી ગયું છે in terms of purchases. And that is going to play out if gold prices remain elevated at a certain level going forward as well. And at the moment, I think jewelers might actually feel the heat in terms of volume growth. Titanના જે બીજા businesses obviously છે in terms of watches and eye precision, they are still not huge contributors as far as EBIT is concerned. And at the moment, થોડું મારા હિસાબે I think sluggishness might play out on numbers and the stock might underperform for a quarter or two. વ્યૂ ટાઇટન અત્યારે તો આપણને એક ખાસો ઘટાડો અહીંયા ખાસ કરીને સ્ટોક બતાવી રહ્યો છે. આ સિવાય નવીન ફ્લોરિન માટે એક વ્યૂ કુનાલ આપની પાસેથી લઈ લઈએ. 4% મજબૂત છે સ્ટોક અત્યારે, અને અહીંયા જે રીતે જોઈએ આજે ઓલમોસ્ટ 52 વીક્સ આવીને નજીક પહોંચ્યું, પરંતુ એ લેવલ્સ ન પહોંચ્યા ત્યાંથી થોડું નીચે સ્ટોક આવ્યું, પરંતુ અત્યારે ટોપ સ્મોલ કેપ ગેઇનિંગ કાઉન્ટર છે નવીન ફ્લોરિન. એક વ્યૂ લઈએ. 4% ઉપરની મોમેન્ટમ છે અને એક સારી રેલી અત્યારે આ કાઉન્ટરમાં આપણને જોવા મળી રહી છે. બટ આ રેલીમાં એક કન્સર્ન પણ છે. ઉપરમાં 4745 પાસે કાઉન્ટરમાં રેઝિસ્ટન્સ પણ છે. પહેલા આપણે વાત કરીએ 12 મહિના પણ 4748 4750 ની અરાઉન્ડ કાઉન્ટર રેઝિસ્ટન્સ ફેસ કર્યું હતું ને એના પછી 4200 સુધીના પણ લેવલ આ કાઉન્ટરે આપણને બતાવેલા છે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે, નવી ખરીદી કરવા માટેનો નથી. જો 4750 ની ઉપર સસ્ટેન થાય છે તો પછી આપણને એક નવી રેલી જોવા મળી શકે છે, જેના બેઝ પર આ કાઉન્ટર આપણને ઉપરમાં 5000 થી લઈને 5200 સુધીના લેવલ બતાવી શકે. તો જો તમારી પાસે આ સ્ટોકમાં પોઝિશન હોય છે તો પછી તમે હોલ્ડ કરીને ચાલો. નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ અત્યારે નથી બની રહી.